ગઈકાલે તમને લોકોને એક્સરસાઇઝ નંબર 5.5 સુધી કમ્પ્લીટ કર્યું. આજે 5.6 અને ટાઈપ નંબર 7 જેનું નામ છે પ્રચલ વિકલિત. પ્રચલ વિકલિત એટલે શું? ડાયરેક્ટ નો મારે x થી y લગી જવું હોય, મારો પ્રશ્ન dy/dx હોય, તમે જે બોર્ડ ઉપર જોવો છો યાદ રાખો x બરાબર f of t તથા g y બરાબર g of t t પ્રચલ વાળા સમીકરણો છે. x equals to f of t and y equals to g of t. It is the parametric format of the t, the parametric equation of the t, and we have to find the dy/dx. ટૂંકમાં મારે ગોતવાનો dy/dx છે. વિકલન ઓળખાઈ જાય dy/dx. IMP છે 2 માર્કર માટે. આમાંથી દર વખતે એક ક્વેશ્ચન હોય છે. આજ એક્સરસાઇઝમાંથી બેઠો એક્સરસાઇઝ નંબર 5.6. ચાલો હવે આપણે સ્ટાર્ટ કરીએ છીએ. ઓકે, સમજાય છે હું શું કહું છું? અહીંથી આપણે સ્ટાર્ટ કરીએ છીએ એક્સરસાઇઝ નંબર 5.6. બરાબર? યુ કીપ ઇન માઇન્ડ x equals to f of t, y equals to g of t. એટલે જો તમને એમ હશે x વાળું t આરે હોય, y વાળું t આરે હોય, x વાળું θ આરે હોય, y વાળું θ આરે હોય. એટલે પ્રચલ t θ આવ્યો એને પ્રચલ કહેવાય. ઇંગ્લિશમાં એને પેરામેટ્રિક કહેવાય. બરાબર છે? ક્લિયર છે? હવે આને હું કહું કે p પ્રત્યે વિકલન કરતા. અહીંયા પણ p પ્રત્યે વિકલન કરતા અમુક છે ને વસ્તુ આપણે ફિક્સ જ હોય. બરાબર? આ ફિક્સ જ વસ્તુ છે. ક્લિયર છે? હવે અમારે કરવાનું શું છે? તો કે dx/dt 2a 2t 4at બરાબર dx/dt અને અહીંયા y dy/dt એ એમનો અહીંયા તમને થોડુંક નાના છોકરાને સમજાવો તો એમ સમજાવો t⁴ 4t 4 - 1 4a dq. રેડી છે? ક્લિયર છે? તમને સમજાય છે હું શું કહેવા માંગુ છું? dy/dx ફાઇન્ડ કરવાનું. શું કરવાનું છે? dy/dx. હવે dy/dx હોય તો dy/dx dy/dt dx/dt dy/dt શું છે? જો વેલ્યુ એની જગ્યાએ મૂકવાની. આ dy/dt ની વેલ્યુ છે જો આ એની જગ્યાએ મૂકવાની. એના 480 છે 480. This is cutting t square. અને આ છે ને બેટા આ છે ને મારી એક સ્ટાઇલ છે, મને આ ગમે છે. આ છે ને આ જ્યારે છેદ લખતા ને લખવાનું કે dx/does not equal to 0. અહીંયા લખવાનું લાગે છેદ કોઈ શૂન્યનું અહીંયા ખાસ મેન્શન કરવાનું કે ગયું નહીં હોય. આ મારી પોતાની સ્ટાઇલ છે. અહીંયા સુધી નો પ્રોબ્લેમ છે. t square is the my answer. જોઈ લેજો t square તમને જવાબ આપેલો છે. આપેલો જોઈ લો. ક્લિયર છે? પાછું એક વાર તમે મારી ભેગા આવો. ચલો તો કંઈ જ નથી. આ બે રકમ છે. આનો ચલ t છે એટલે t આરે વારો આવે. ફિઝિક્સમાં બહુ આવું કે સમજો તમે. મારી વાત સમજો તમે કે આ t છે ને એટલે t પ્રત્યે કરવાનું. અહીંયા θ છે તો θ પ્રત્યે વિકલન કહેવાય. ઓલું y અને x ડાયરેક્ટ કરો. તમે પાછળ ના જો y ઇક્વલ્સ ટુ અમે y કાઈ નહોતું આપણે y એઝ્યુમ કરીને y ઇક્વલ ટુ ઇક્વેશન લેતા હતા ને. સમજાય છે ને? y ઇક્વલ્સ ટુ લેતા હતા ને આપણે. એટલે ડાયરેક્ટ dy/dx કરીએ કે ઈ જ વસ્તુ આ કેના કન્સેપ્ટમાં છે, આ કેના કન્સેપ્ટમાં છે, t ના કન્સેપ્ટમાં. દેખાય તમને? t ના કન્સેપ્ટમાં. આ t ના કન્સેપ્ટમાં છે એક જમ્પ મારે અને એક ઘાત ઓછી થાય. જમ્પ મારે એટલે 4 અને 4tq 4atq. ક્લિયર? આટલું તમારા મગજમાં સાવ બેસી ગયું છે. રેડી ટનાટન રેડી છે. ક્લિયર? હવે આવે છે સેકન્ડ સમ. બરાબર? અને સેકન્ડ સમ લેતા પહેલા એકદમ ઈઝી છે એક્સરસાઇઝ 5.6. તો પાછું ટાઇટલ આપી દો એટલે તમને કઈ જ વાંધો ન આવે. આજે બધા દાખલા એક્સરસાઇઝ 5.6 ના ખાસ હેડ સુધીના રેડી છે સર? દેખાય છે ગ્રીન ટાઈપની? ઓકે. ચાલો અમારી સાથે જો તમે બોલવાનું ચાલુ રાખજો. એના પરથી વિકલન dx/dθ a - sin θ છે. આ d/dθ x a d/dθ cos θ નું sin θ.
છે એટલે does not equal to 0 છે નહીં. dy by d theta b b by d theta cos theta b sin theta. Okay, dy by dx equals to dy by d theta dx by d theta dy by d theta b sin theta upon minus a બે cos theta છે મને થોડું બે cos theta છે. હા હા બરાબર છે, બે cos theta છે. ઓકે ઓકે, નો પ્રોબ્લેમ. sin theta, this is minus b by a. This is the final answer. બરાબર છે, ક્લિયર? હવે પાછા તમને તાજા મજા કરું, જુઓ તો ખરા. sin 2t cos 2t tan 2t sin 2t એટલે 2 sin t into cos t equal to 2 tan t upon 1 plus tan square t. આવા નીતિય સમ છે ને, બરાબર? એ બધાને હું તમને થોડી વારમાં યાદ કરાવીશ કે જે મારો ઉપયોગ હશે, બરાબર? હવે તમારો ઈ ચાર્ટ હોય ને 11મા ધોરણનો, મેં એકવાર એ પણ તમને આપેલો છે. જ્યારે હું અત્યારે નવા 11મા વળાંક કરાવતો હતો ને, એ મેં અંદર તમને પ્લેસ કરેલું છે. sin 2 theta cos 2 theta tan 2 theta sin 3 theta cos 3 theta tan 3 theta એની વેલ્યુ તમે તૈયાર કરીને હાથ ઉપર રાખજો એટલે આ એક્સરસાઇઝમાં તમે હળવા બનો. સમ નંબર 3 x equals to sin t અને y equals to cos 2t છે ને, cos 2t. ચાલો રેડી છે. t પ્રત્યે વિકલન કરતા થર્ડ નંબર, બરાબર? t પ્રત્યે વિકલન કરતા dx by dt શું આવે છોકરાઓ? dy by dt શું આવે? માઈનસ sin 2t અને હજી dy by dt 2t. સાંકળનો નિયમ, ચેનનો રૂલ, ઘણા નો સમજાયું હોય તો અત્યારે ક્લિયર થઈ જાય. એમાં એવું નથી, આ એક્સરસાઇઝ ઈઝી છે ખરેખર. આને આગળ લેવાની જરૂર નથી. બગડો બારે dt dt કટ માઈનસ 2 sin 2t. therefore dy by dx dy by dt dx by dt does not equal to 0 minus 2 sin 2t upon cos t. બરાબર છે? રેડી છે? ક્લિયર છો તમે લોકો? બરાબર છે? જવાબમાં સાદું રૂપ આપ્યું છે. મેં તમને નો વાત કરી, વાતમાં વાત કરી દીધી તમને કે આ sin 2t છે. વાતમાં તમને વાત કરી દીધી કે આ sin 2t છે, બરાબર છે? આ sin 2t છે, બરાબર? એની વેલ્યુ -2 sin t cos t upon cos t છે. ફેક્ટિંગ થઈ ગઈ cos t ની, તો -4 sin t છે. ક્લિયર? આ તમારો આન્સર, -4 sin t તમારો આન્સર. એની વેલ્યુ મૂકી છે. દેખાય છે તમને? બરાબર દેખાય છે ને? કે હલનચલન નથી, વસ્તુ હલનચલન નથી, બધું કોન્સન્ટ્રેટ દેખાય ગયો. sin t sin t cos 2t બેટા દેખાય છે. dx by dt sin નું cos થીટા હોય તો થીટા, x હોય તો x. અહીંયા શું છે? sin sin t હા, એટલે એનું cos t થાય. શું થાય? cos t. હા, અને cos 2t નું શું થાય? માઈનસ sin 2t. અને 2t નું પાછું શું થાય? 2. ખ્યાલ આવે છે ને? આ કે ના? રેડી? ક્લિયર? અહીં સુધી રાખું છું. નેક્સ્ટ વન પ્લીઝ. ફોર્થ વન સારો છે ભાઈ, ફોર્થ વન સારો છે. 4t by 4 upon t MCQ માં પૂછાયો સારો એટલે, બરાબર છે? આ વખતે તમને એ સારા સમાચાર આપી દઉં, કદાચ 50 માર્ક્સ ના MCQ પણ રહે, બરાબર છે? અને તમારા MCQ સાથે સાથે રેડી થઈ જાય. એનો પ્રોબ્લેમ છે. x equals to 4t x equals to 4t x equals to 4t. This is the fourth one. Okay, and y equals to 4 upon t. હા, આ રીતે પાર્ટીશન પાડવાનું. તમારો રકમમાંથી લખવાની, એક્ઝામમાં લખવાની. t પ્રત્યે શું કરતા? વિકલન કરતા. dx by dt 4 d by dt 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 cut dx by dt 4. આ
વળી પાછું અહીંયા લખવાનું t પ્રત્યે વિકલન કરતા dy by dt આ 4 d by dt 1 upon t log t નો થાય હો એ તો સંકલન થાય 4 d by dt t raised to -1 કારણ કે વિકલન અંશમાં થાય અંશમાં જેનું સૂત્ર છે જો કયું આ તમને જૂનું અને જાણીતું x raised to n હવે t ના કન્સેપ્ટમાં લ્યો તો t આ ફિઝિક્સમાં બહુ કર્યું છે રેડી ઈ જ રીતે 4 minus t minus 1 minus 1 minus 4 t raised to minus 2 minus 4 t square clear that does not equal to 0 you want dy by dx તમારે જો છે dy by dx એનો તો કરવાનું ભાઈ બરાબર dy by dt upon dx by dt આ જે આ વિધેયક છે ને આવી રીતે તમે જોડાણ કરો ને અને આવી રીતે તમે dy by dx કરો ને એને પ્રચલ વિધેયનું વિકલિત કહેવાય વિધેયનો એક પ્રકાર પ્રચલ વિધેય અને એ પ્રકારનું વિકલન એટલે પ્રચલ વિધેયનું વિકલન dy by dx વિકલન એટલે તમારે dy by dx જ ગોતવાનું આવશે બરાબર છે રેડી છે dy by dt -4 upon t square upon 4 -1 upon t square this is the answer not here here comfortable yeah comfortable okay then I will do here that dy by dt dx by dt તમારે dy by dx આનો ગોતવાનો છે તો dy by dt દેખાતું નતો ઈ જ લખું છો બીજી વાર લખું છું અને કોટાનો મારતા ભગવાન આ dy by dt -4 upon t square અને આ 4 ના 4 કાઢ એટલે -1 upon t square this is the answer okay આ એ નતું દેખાતું એનું મેં રિપીટેશન કર્યું છે આ dy by dt ની આ જ કિંમત અહીંયા મેં પ્લેસ કરી છે આ છે એ કરી છે dx by dt ની આ વેલ્યુ છે અહીંયા પ્લેસ કરી છે ચાર સરખા છે ઉડાડ્યા છે -1 upon t square છે કર્યા છે બરાબર એકદમ થોરલી સાદું બોલું છું થોડીક સ્પીડ લાગશે પણ હવે તો વિચાર કે એક ચેપ્ટર નો વળાંક આવી ગયો છે એટલે બેટિંગ જોરદાર કરી જ દેવાની બરાબર છે સમજાય છે એટલે આ વસ્તુ તમે તાકાત થિયરમમાં છે સમ નંબર 5 ચાલો સમ નંબર 5 x એ પ્રમાણે તમે સાઈનથી ચાલુ કરો એટલે પ્રોબ્લેમ જ નો રહે પૂરું થવાનું બરાબર છે હા સાહેબ ઓકે સમ નંબર 5 x cos theta x cos theta cos 2 theta y sin theta minus sin 2 theta ઓકે રેડી છે આપણે ગોતવાનો છે dy by dx બહુ મજાનો સમ છે ફાઇન્ડ dy by dx સમ નંબર કેટલા છે 5 ઓકે સમ નંબર 5 બધું ક્લિયર છે ઓકે હવે જોજો થીટા પ્રત્યે વિકલન કરતા dx by d theta cos theta minus sin theta minus sin 2 theta into 2 d by d theta લેતો નથી પ્લીઝ મને હવે એવું કામ ન કરાવો છે આ dx by d theta ના does not equal to 0 શૂન્ય નથી કારણ કે છેદમાં આવશે એટલે થીટા પ્રત્યે વિકલન કરતા એટલે દિવસે સમજાવેલું છે dy by d theta cos theta cos 2 theta into 2 cos theta 2 cos 2 theta ઓકે તમારે ગોતવાનું છે શું ગોતવાનું છે dy by dx dy by d theta dx by d theta dy by d theta cos theta minus 2 cos 2 theta upon 2 sin 2 theta minus sin theta ઓકે આટલું તમે લોકોએ કરી લીધું બરાબર અહીંથી આટલું તમે કરીને એક્ઝામમાં આવશો તો તમારા માર્ક મળશે જ એ માર્ક કપાશે એવું નથી બરાબર એટલે કોઈ ખોટી ઓલી વાતમાં ન આવતા પણ આનાથી વધારે તમારે સાદું રૂપ આપવું હોય તો આપી શકાય છે નથી આપી શકાતું એવું નથી બરાબર પણ મને અહીં સુધી ભાવે છે બરાબર ધીસ ઇઝ ધ ફાઇનલ આન્સર ઓકે આમ કાંઈ નથી આની કિંમત
મૂકી dy by d થીટા અને આની dx by d થીટા બરાબર. ઘણા cos 2 થીટાની કિંમત મૂકે, sin 2 થીટાની કિંમત મૂકે, પણ આપણે એટલું લાંબુ કરવાની જરૂર નથી. તમે પાછળ બેક સાઈડે જોજો. ધીસ ઇઝ ધ ફાઇનલ આન્સર. બરાબર છે? ક્લિયર છે વસ્તુ? બરાબર છે. એના પછી નાના નાના ટુકડા જેવા 3-4 દાખલા હું એક સાથે લઈ લઉં છું. બરાબર છે? કે તમારા મગજમાં રહે. ઓકે. આના પછી એક્સરસાઇઝ રિવાઇઝ કરજો એટલે વાંધો ન આવે. પોસ્ટ કરો સર. ચાલો સમ નંબર 6, 9 અને 10 બરાબર એક લેવલના છે એટલે લઉં છું. બાકી નથી રાખવાનો. અમુક બહુ લેન્ધી છે, સિમ્પ્લિફિકેશન લેન્ધી છે. વર્ક તો થઈ જાય. સાકળનો નિયમના થોડા કન્સેપ્ટ પાછા સમજાવીશ અને તમને પૂરેપૂરું પુસ્તક કરે. ચાલો હવે આમાં શું કરવાનું છે? થીટા પ્રત્યે વિકલન કરતા સામો ચલ થીટા છે. થીટા સામો એટલે થીટા પ્રત્યે વિકલન. બરાબર છે? dx by d થીટા એ થીટાનું 1 sin થીટાનું cos થીટા થાય ને. વિકલન sin થીટાનું cos થીટા. જો તમે મારી પાસે આવું ન કરાવતા કે d થીટા થીટા માઈનસ d by d થીટા ઇન્ટુ sin થીટા, આવું એક સ્ટેપ પહેલા પાડો અને એના ઉપરથી આ આવે. હવે ડાયરેક્ટ કરું છું. યુ વિથ મી કે થીટાનું 1 d theta by d theta into theta એટલે 1 sin નું cos, cos નું minus sin, tan નું sec square, cot નું minus cosec square, sec x નું sec x tan x અને cosec x નું minus cosec cot x. એવી રીતે ડાયરેક્ટ કરું છું. આવા થીટા પ્રત્યે વિકલન કરતા આ dy by d theta એ અચળ cos નું minus sin theta એટલે minus a sin theta. આ 1 minus cos theta એટલે 2 sin square theta by 2. યાદ કરવાનું જ હોય, તમને ખબર જ છે. બરાબર. અને તમને કીધું હતું કે આના બરાબર આ ડાયરેક્ટ આવે. યાદ કરી લેજો. બરાબર. 1 minus cos theta એટલે 2 sin square theta by 2. આ ડાયરેક્ટ સૂત્ર છે, ફોર્મ્યુલા છે. 1 plus cos theta 2 cos square theta by 2. આ ચેપ્ટર 11th માં આવતું અને ચેપ્ટર નંબર 2 માં એનો યુઝ લીધો છે. બરાબર છે? ખ્યાલ છે ને તમને? તમને આની પહેલા કીધું તું મેં કે નથી ખબર તમને લોકોને? વાત થઈ છે ને? હા, એ જ વસ્તુ છે. બરાબર. હવે આનું sin થીટા નું શું સૂત્ર થશે સાહેબ? 2 sin theta by 2 cos theta by 2. ક્લિયર? રેડી? હવે dy by d theta સોરી dy by dx dy by d theta dx by d theta. આ તો લખવાનું છે, એડિંગ તો બાંધવાનું. ફેરફાર કરી એડિંગ તો બાંધવાનું. dy by d theta minus 2a sin theta by 2 cos theta by 2 આ 2a sin square theta by 2 cot. This is the minus cot theta by 2. આ આન્સર હશે. છે આન્સર જોજી છે minus cot theta by 2. સમજાય છે? બરાબર. આ સાદુરૂપ આપવાનું સિમ્પ્લિફિકેશન ઘણીવાર પ્રૂડેન્ટ માં આવ્યું હોય. તમને એમ થાય કે હું અહીંથી મૂકી દઉં, અહીંથી આ મૂકી દઉં તો ચાલે. wrong નહીં પડે. બોર્ડમાં સ્ટેટ બોર્ડમાં નહીં કરતા. બટ if it will be asking you want this format, how to format make it, તો આ રીતે તમારે કરવાનું રહેશે. ચાલો મારી સાથે સમ નંબર 9 માં સમ નંબર 9 માં dx by d theta એ આ સિસ્ટમ થી કરો. તમે અહીં સિસ્ટમ વાપરી શકો પણ થોડીક સ્પીડ લેવી પડે ભાઈ. છે sec theta into tan theta ડાયરેક્ટ સૂત્ર જ છે. x હોય તો sec x tan x, sec theta હોય તો theta પ્રત્યે વિકલન હોય તો sec theta into tan theta. રેડી છે? dy by d theta b d by d theta into tan theta. This is the b sec square theta and we have to find the dy by dx. dy by d theta dx by d theta. And what is dy by d theta? b sec square theta. And what is dx by d theta? A sec theta tan theta. But so no sec and sec cut. b by a sec theta બરાબર upon tan theta. અને tan theta એટલે શું થાય? b by a sec theta into cos theta upon sin theta. આ tan theta નું sin by cos થાય ને? નથી દેખાતું ક્વેશ્ચન? ઓકે સર. ઓકે and sec and cos
sec and cos it is 1 અને b by a અને 1 upon sin એટલે cosec અહીંયા લગી તમે અહીંયા લગી દેખાય છે અહીંયા સુધી દેખાય છે આના દેખાતું કઈ dy પછી નીચે ન દેખાતું આ dy by dx ના એ દેખાય ને પછી નીચે નો દેખાય ને ઓકે આનો dy by dx કઈ વાંધો નહીં 10 હું રફ જ કરી નાખું 10 ને ખોટું જ લખ્યું છે 10 માં જરૂર જ નથી આ એકદમ મસ્ત સિમ્પ્લિફિકેશન સમજે આ dy by dx હું આનું જ કરાવું છું આને dy by d theta dx by d theta કોઈ વાંધો નથી સર dy by d theta b sec square theta and dx by d theta a sec theta n theta કટ b by a બરાબર છે રેડી ને પર sec theta upon tan theta b by a sec theta sin theta upon cos theta આ tan ની વેલ્યુ આ છેદનો છેદ અંશમાં જાય b by a sec theta cos theta sin theta b by a આ 1 અને 1 upon sin એટલે cosec theta and answer આ dy by dx answer ક્લિયર બરાબર છે ગતિમાં રાખો છો માટે ઉતાવળ ન કરી કરો બસ ગતિમાં તમે લખો શાંતિથી જોઈ લો શાંતિથી લખો એટલે તમને કઈ પ્રોબ્લેમ ન રહે બરાબર 10મું હું શાંતિથી કરાવું છું અને 11મું શાંતિથી કરાવું 10મું ખાલી એકલો જ લખું છું બરાબર સ્પષ્ટ કરી દો રેડી છે ઓકે આટલી રકમ છે આ થીટા પ્રત્યે વિકલન કરતા અમારી મારી સ્પીચની આગળ રહેજો dx by d theta am d theta cos theta d by d theta theta into sin theta આ uv ગુણાકારનો નિયમ બરાબર મલ્ટીપ્લિકેશન રૂટ cos theta નું વિકલન માઈનસ sin theta આ theta રાહ જોવે d by d theta sin theta રાહ જોવે d by d theta into theta બરાબર તમને આખું સમજાય આ am નો માઈનસ sin theta theta m નો sin નું cos theta sin theta m નો sin theta m નો into 1 theta બરાબર આ માઈનસ sin theta plus sin theta એટલે કટ થઈ ગયું a theta cos theta dx by d theta this is the result number 1 now dy by d theta theta પ્રત્યે વિકલન કરતા dy by d theta am નો sin theta નું ડાયરેક્ટ લખું cos theta આ theta d by d theta cos theta d by d theta into theta બરાબર છે આ cos theta ડાયરેક્ટ આ theta m નો minus sin theta cos theta d theta cos theta m નો બરાબર છે a cos theta minus plus theta into sin theta again this minus cos theta this plus this minus plus this minus this minus plus minus we have to expand this bracket counts quota cos theta minus plus cos theta this a theta into sin theta this is the result number 2 okay બેના રિઝલ્ટ પાડી દીધા છે બેમાં a છે બરાબર b નથી તમારે જોઈ છે dy by dx એટલે dy by d theta dx by d theta મેં તમને શીખવાડ્યું છે કે અહીંયા does not equal to 0 તમારે લખવાનું પહેલા ઓલામાં આવી કોઈ કે નો આવી કોઈ dy by d theta this is a theta sin theta this is a theta cos theta this sin upon cos is tan theta sin upon cos it is tan theta and my tan theta is my final answer બરાબર છે આ દાખલો જોજો હું તમને પાછો કરાવીશ તમે તમારી રીતે જોઈ લો તમને મજા આવશે આની પછીની એક્સરસાઇઝમાં આનું ડબલ વિકલન કરવાનું આવશે બરાબર વાટ 1 અને
ધડાકા બે બરાબર છે. ડબલ દોરાની વાતો છે, ડબલ વિકલન. એ ટોપિક આખો આવતીકાલે ડબલ વિકલનનો કરાવવાનો છે. તાવડ નથી કરતો તમે ચિંતા ન કરો. આઈ વિલ ડુ ધ 11th નંબર સમ એન્ડ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. આ 2018માં પૂછાઈ ગયેલો છે 2 માર્કરમાં 11મો સમ. હવે હું જે કરું છું ને 11મો સમ એની વાત કરું છું. 11th સમ જો x equals to y equals to a cos inverse b. એક વાત કહું તમને, હે કરી દઉં વાત. જો મારી પાસે છે ને અત્યારે મારા ક્વેશ્ચન આમાં લખાવું ની ગડબડ છે, એટલે એમાં શું હોય બધું સોલ્વ કરીને આપ્યું હોય તમને. બીજી ઘણી ઇંગ્લિશ મીડિયમ ગુજરાતી મીડિયમની મટીરિયલ ડાયજેસ્ટ મળે છે. હું સાથે પીડીએફ મૂકું છું, કારણ કે કદાચ બાય ચાન્સ તમને મારી ઓછું વધતું દેખાય તો આપણે આમ અત્યારે ભેગા નથી પણ આમ ભેગા રહી શકીએ, એના માટેની વાત છે. બરાબર. તો હું જે આ તમને સિસ્ટમથી અત્યારે દાખલો કરાવું છું, સમ કરાવું છું ને, એ આખો અલગ છે. આખો અલગ છે. એક જ મિનિટમાં થઈ જશે તમારે, એક જ મિનિટમાં છોકરાઓ. બરાબર છે. એટલે અહીંયા બરાબર જો આ x * y એનો ગુણાકાર કરો. રેડી. હવે આ અંડરરૂટ માં એટલે એને 1/2 કહેવાય. પાયો સરખો છે અને બે ઉપર શું છે? પાયો સરખો એટલે ઘાતનો સરવાળો. આ બે માં છે એટલે 1/2 કહેવાય. એટલે a આ π/2 કહેવાય, આ π/2 કહેવાય અને આ 1/2 કહેવાય. એટલે કટ થયા ને a⁻π કહેવાય. પણ કેવા x હોય. આ તો ખાલી મેં સાદું રૂપ જ આપ્યું છે ને, વિકલન ક્યાં કર્યું જ નથી. બરાબર. હવે x પ્રત્યે વિકલન કરતા એકદમ શોર્ટકટ રીત કરી છે. બરાબર. x dy/dx ગુણાકારવાની y d/dx x d/dx a⁻y અને આ 0 છે. રેડી છે? રેડી. આ /2π/4 બરાબર. પણ અચળ જ છે. અચળનું વિકલન શૂન્ય. x y1 અથવા dy/dx y1 મારે ગોતવાનું છે dy/dx. અહીંયા dy/dx જ રાખવું એટલે તમને કઈ ગભરામણ ન આવે. બરાબર. આ -y/x આ એનો આન્સર y/x. બરાબર. y/x અહીં સુધી દેખાય છે કેવું છે? અહીંથી નથી. આ dy/dx અહીંથી સૂત્રનો કરતા બનાવી દો. -y વિષય કરવો એટલે dy/dx -y/x. ક્લિયર છે અહીં સુધી તમને? ક્લિયર? સાવ ક્લિયર થઈ જવું જોઈએ. બરાબર છે. હવે એના પછી આવે છે સમ નંબર. એમના પછી સમ નંબર હું લઉં છું 8 મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. બરાબર. 8 મોસ્ટ ઇમ્પોર્ટન્ટ અને એ પણ તમારા આના પછીની એક્ઝામમાં ડબલ વિકલનમાં આવશે. બરાબર. એટલે 8 હું તમને રાખું છું અને 7મો છે એ હું તમને એક્સરસાઇઝ નંબર 5 પૂરી થશે પછી પાછો હું આપી સોલ્વ કરીને, અથવા તમને આની અંદર જ અત્યારે મોકલાવું છું અને કાલે એક પેજમાં ઘણી એક સ્ટેપ બાય સ્ટેપ બતાવી શકે, તમને એકદમ ઈઝી પડશે. બરાબર છે. બોર્ડ ઉપર આંકો છો તો કદાચ માઇન્ડમાં બેસે ના બેસે. 8મો અને છેલ્લો આજના દિવસનો. બરાબર છે. સાથે હોમવર્ક નું દાખલા પણ પ્રેક્ટિસ માટે આપું છું. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, મારો ફેવરિટ છે સમ. x = a cos t plus log 10t/2 y = a sin t. મારો ફેવરિટ છે સમ. મને બહુ ફેવરિટ છે. બરાબર. મારી સ્પીચમાં આવજો. t પ્રત્યે વિકલન કરતા dx/dt a sin t 1/2
tan t બાય 2 log એટલે t tan t sec square t બાય 2 ને t બાય 2 નું 1 બાય 2 આટલું માળખું છે ને એ બહુ મસ્ત છે જો log x હોય log x તો શું કરી log x તો 1 x કરી નીકળે તો log tan t બાય 2 એટલે જે હોય તો ઘા કરો log શું કરે log શું કરે જો આ છોકરાઓ log શું કરે log નું વિકલન શું કરે આ જે હોય ને કેમાં ઘા કરે છેદમાં ઘા કરે જા ભાઈ છેનો ઘા કર્યો છેદમાં બરાબર પછી tan નું શું થાય sec સ્ક્વેર બરાબર આ ચલ t બાય 2 અહીં t બાય 2 અને t બાય 2 નું શું થાય 1 બાય 2 થાય ને સાકળનો નિયમ we have to take the chain rule 12 ની કક્ષામાં જ્યાં લગી તમારે આ ચેપ્ટર આટલું અહીંયા ભણવું હોય દેખાય છે સર હે log tan t by 2 આ જાઓ 1 upon tan t by 2 ફરી આનું પાછું થાય t by dt tan t by 2 અને હજી પાછું d by dt t by 2 હવે મેં તમને એકવાર શોર્ટકટ રીતે ડાયરેક્ટ કરાવી દીધી ખ્યાલ છે તમને ડાયરેક્ટ કીધું તો હવે ઈ ડાયરેક્ટ માં અહીં એપ્લાય કરી દઈશું સમજાય છે આ 1 by 2 માં તમારે મારી આને હાથ પાડવી પડે એવું નથી જો છોકરાઓ d by dt into t હોય ને તો 1 થાય પણ d by dt into t by 2 હોય તો 1 by 2 થાય t નું 1 થાય પણ 1 by 2 તો આગળ આવે ને આ 1 by 2 રેડી એટલે આનું સિમ્પ્લિફિકેશન જ મેઈન છે sin t બરાબર cos t by 2 sin t by 2 1 upon cos square t by 2 આનું બધું સિમ્પ્લિફિકેશન અને 1 by 2 ના 1 by 2 નો વિશુન એટલે આવું 2 sin t by 2 cos t by 2 minus sin t આ આખું ગુણાકાર એટલે sin t બરાબર a sin square t plus 1 sin t 1 minus sin square t sin t a cos square t sin t this is the result number 1 બરાબર છે this is the result number 1 ઓ મારું સિમ્પ્લિફિકેશન તમને મગજમાં બેસે આ ચોકડી ગુણાકાર 2 sin t by 2 cos t by 2 એટલે sin t થાય અને sin t નું મૂલ્ય 2 cos t by 2 sin t by 2 અને આની અંદર dy by dt a d by dt sin t a cos t dy by dx dy by dt dx by dt dy by dt dy by dt this is a cos t and dx by dt dx by dt આ સાદું a cos square t છે આ dx by dt a cos square t આ does not equal to 0 અહીંયા upon sin t એટલે sin t ઉપર a part cos part sin t upon cos t that is tan t tan this is the answer tan t it is answer tan t it is answer tan t it is answer okay ready sir note it આવે છે ક્લિયર બરાબર બધાને સમજાવવું જોઈએ બીજી તમને એક અગત્યતા કહું આની જે ડબલ આખી લીધેલી છે લાસ્ટ ટાઈમ મિની ગેલાના ટાઈમ પણ આ ચેપ્ટર મારા ભાગે ઓછો આવતું હોય બરાબર હું કઈ તકલીફ ન હોય મને પણ મારું કહેવાનું એમ છે કે તમને ગ્રીક આન્સર જોવા માટે મજા આવે ને એટલા માટે મારે એકવાર વી વિલ ચેક વન ટાઈમ અને તમને મજા આવે એકવાર પાછું ફોર વાર દો આ દાખલાને આપણે કાંઈ ચિંતા કરવી બરાબર સમ નંબરનું ટાઇટલ નથી મેળવ્યું મેં મારી દઉં તમને ટાઇટલ એટલે મજા આવે 8નો સમ છે એક્સરસાઇઝ 5.6 છે 7નો સમ બાકી રાખું છું 7નો સમ તમને એક પેજમાં વ્યવસ્થિત રીતે કટ કરીને એક્સપ્લેન કરતો જઈશ ને સમજાવીશ પાછો બોર્ડ ઉપર એ સમજાવીશ આવતીકાલે એટલે તમારી બોલી નહીં રહે બરાબર છે મેં વાત કરી દઉં 12 સાયન્સનું રિઝલ્ટ આવતીકાલે આપણે આપવાના છે બરાબર છે તમે જોયેલું જ હશે કે રિઝલ્ટ કેટલું આવ્યું બરાબર તમે એટલા ફોટા જોયેલા છે તમને એવું મગજ કેવું જોઈએ કે આપણો ફોટો પણ નેક્સ્ટ યર આવે બરાબર છે અત્યારે એ લોકો પણ નીટની જેડબલની અને ગુડ સિટીની તૈયારી તમારી જેમ જ કરી રહ્યા છે પણ એને બધો કોર્સ પૂરો થઈ ગયો છે અને જ્યાં જ્યાં અટકાય છે ને અહીંયા પૂછે છે બરાબર છે હમણાં હળવું કરતા પાંચમું સ્વાધ્યાય આપણે પૂરું થઈ જશે બરાબર છે
અને પછી હું ધારીશ કે બીજા 3 સ્વાધ્યાય હજી પૂરા થઈ જશે 15 દિવસની અંદર, બરાબર છે. તો બેટર કે તમે મારી સાથે રહેજો, વ્યવસ્થિત રીતે કરજો, અને ક્યાંય અટકે તો મને પૂછજો, બરાબર. સ્પીડ લાગશે થોડી, પણ એ તો રહેવી જ જોઈએ. તમારે બધો ચાર્ટ આખા રૂમમાં જ્યારે સમ સોલ્વ કરતા હોય ત્યારે બધી વસ્તુ રાખવાની છે તમારી પાસે. ચલો કમો. x = a cos t plus log tan t by 2, y = a sin t, cos t નું minus sin t, log નું 1/10, tan નો sec square, અને sec square t by 2 નું t by 2 નું 1/2, sec square નું 1/cos square, tan t નું cos upon sin, sin upon cos છેદનો છેદ હંસમાં. Third step goes in numerator, that cos t by 2 cos t by 2 cut, 2 here sin t cos t, 2 sin t by 2 cos t by 2, that is sin t, and here this is minus sin t. LCM લસા એટલે sin square t plus 1, 1 ને પેલા sin square t, નિત્ય સમ 1 minus sin square t cos square t, અને આ cos square t upon sin t, આ sin t ના am નો, આ ખાલી y એ sin t એકો જ ભૈયા, સમજાય છે ભૈયા. અને sin t નું તને ખ્યાલ જ છે કે cos t થાય બેટા, બરાબર. આ cos t હવે તારો dy by dt છે કે dy by dt ની જગ્યાએ મૂકવાનું, યથાસ્થાનમ વેલ્યુ ડાલો છે. dx by dt તો આપણે અહીંયા વ્યવસ્થિત જ રાખવાની, જે જેની જગ્યાએ અહીંયા રિપ્લેસમેન્ટ આપવાનું, a બાર cos cos sin t upon cos t, sin t upon cos t એટલે tan t આ tan t. ક્લિયર? સારે સૌ મગજથી રેડી છે, બરાબર. સાતમો દાખલો હું ગણાવીશ તમને, ના નથી પાડતો, બરાબર. આ બધા દાખલા ગણજો, એકદમ ઈઝી છે. આનું ટાઇટલ તમારે ઉપર મારવાનું ક્લિપ ફ્રેમ ની અંદર, ટાઇપ નંબર 5 પોઈન્ટ કેટલાની છે? આ 5.6 એટલે ટાઇપ નંબર 7. નામ શું? તો કે પ્રચલ વિધેયનું વિકલન. પ્રચલ વિધેયનું વિકલન. પ્રચલ વિધેયનું વિકલન. પ્રચલ વિધેયનું વિકલન એટલે શું? તો કે x આરે t, x આરે θ, x આરે ગમે તે હોય, ઈ જ વસ્તુ y આરે હોય. x નું જુદું વિકલન અને y નું વિકલન જુદું. x નું અને t ના કન્સેપ્ટમાં તો dx by dt, y નું t ના કન્સેપ્ટમાં તો dy by dt. પછી બેને ભેગા કરી લેવાના, ઉની કરવાનું. શું કરવાનું? ઉની કરવાનું. ઉનીનો મતલબ શું? એક ઉપર હોય અને એક નીચે હોય. આ dy by dt ની જે વેલ્યુ આવે અહીંયા પ્લેસ કરવાની, dx by dt ની વેલ્યુ આવે અહીંયા પ્લેસ કરવાની. બેનું મગજ કરીને dy by dx લેવામાં આવે છે. બેનું સાદુરૂપ બે કમ્બાઈન કરીને dy by dx લેવામાં આવે છે, બરાબર છે. અહીં સુધી રાખું છું, અને આવતીકાલે પાછી નેક્સ્ટ એક્સરસાઇઝ સ્ટાર્ટ કરું છું. દ્વિતીય વિકલન કન્સેપ્ટ જોઈ લેજો, એકદમ નવો છે. એક ને એક વસ્તુ બે વાર કરો એટલે દ્વિતીય વિકલન મળે. એની પણ હું તમને પીડીએફ અત્યારે રવાના કરી દઉં, એટલે ખાલી તમારે હળવા ફૂલ થઈને જોઈ શકાય. ઓકે, અહીં સુધી રાખું છું.